વેલકમ ટુ જીનિયસ ક્લાસીસમાં હું અતુલ પટેલ તમામ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ધોરણ 10 સમાંતર શ્રેણીમાં આજે આપણે સમાંતર શ્રેણીનું બીજું પદ 14 આપેલું છે, ત્રીજું પદ 18 આપેલું છે. તો 51 પદોનો સરવાળો શોધો. શું આપેલું છે? બીજું પદ 14. શું આપેલું છે? બીજું પદ એટલે શું? a2 બરાબર 14. a2 બરાબર જે પહેલા આપેલું તે પહેલા લખી દઈએ. a2 બરાબર 14. ત્રીજું પદ એટલે શું? a3 બરાબર 18. a3 બરાબર શું? 18. a3 બરાબર શું? 18. 51 પદોનો સરવાળો એટલે શું? s51 બરાબર શોધો. આટલી વસ્તુ મિત્રો આપેલી છે, એક કિનારી પર લખી દેવાનું આપણે. સમાંતર શ્રેણીનું બીજું પદ એને કહેવાય a2 બરાબર 14. ત્રીજું પદ 18 એટલે કે a3 બરાબર 18. 51 પદોનો સરવાળો શોધો એટલે s51 બરાબર શોધો. તો મિત્રો, અહીં આપણને બીજા નંબરનું પદ અને ત્રીજા નંબરનું પદ આપેલું છે. તમને કોઈ કહી દે કે માનો કે 2 4 6 8 એમ કે એમાં બીજું પદ a2 બરાબર 4, ત્રીજું પદ a3 બરાબર 6 આપે તો એમ કહે છે આ નહીં આપે. બીજું પદ 4, ત્રીજું પદ 6 આ કાઢી નાખે અને ડાયરેક્ટ કે બીજું પદ 4, ત્રીજું પદ 6 તો એમ કહે છે ડાયરેક્ટ 51મું પદ કેટલું? ક્લાસમાં બીજા નંબરનો વિદ્યાર્થી 4 રૂપિયા લાવે દાનમાં, ક્લાસમાં ત્રીજા નંબરનો વિદ્યાર્થી 6 રૂપિયા લાવે તો એમ કહે છે કે ક્લાસમાં 51મો નંબરનો વિદ્યાર્થી કેટલા રૂપિયા લાવે અને 51 વિદ્યાર્થીઓનો કુલ સરવાળો કેટલો? બરાબર છે. અહીંયા 51 વિદ્યાર્થીઓનો કુલ સરવાળો એમ કે બીજો વિદ્યાર્થી 4 રૂપિયા લાવે, ત્રીજો વિદ્યાર્થી 6 રૂપિયા લાવે તો 51 નંબરના કુલ વિદ્યાર્થી થઈને કેટલા રૂપિયા જમા થાય સરવાળો, તો તે આપણે શોધવાનું છે. તો અહીં બીજું પદ a2 બરાબર 14, ત્રીજું પદ a3 બરાબર 18, 51 પદનો સરવાળો એટલે s51 શોધો. ચાલો કહીને આપણે મિત્રો શરૂ કરીએ. તો પહેલા શું જોજો, a2 બીજું પદ એટલે શું? a2 બરાબર 14 અને ત્રીજું પદ એટલે શું? a3 બરાબર 18. ચાલો આના પરથી શું કરીએ? બે સમીકરણ લાવીએ, બંનેનો લોપ કરીને a અને d શોધીએ, એને s51 માં મૂકીએ. ચાલો a2 એટલે શું? એકદમ શોર્ટકટ સૂત્ર a પ્લસ d બરાબર 14. a2 n માઇનસ 1 એટલે 2 માઇનસ 1 એટલે 1 d, એને લખાય d. a3 એટલે a પ્લસ 2d બરાબર 18. 3 માંથી 1 બાદ કરો, કેટલો? 2d બરાબર કેટલો? 18. ચાલો હવે આ સમીકરણ લોપ કરીને a અને d શોધીએ. એ આપણે ઘણા બધા લેક્ચરમાં જોયું આગળ કે a પ્લસ d બરાબર 14, a પ્લસ 2d બરાબર 18. ચાલો રેડી. હવે a પ્લસ d બરાબર 14, a પ્લસ 2d બરાબર 18 માંથી આપણે a નો લોપ કરો, અલોપ કરો, અદ્રશ્ય કરો, છૂ કરો, ગાયબ કરો, ગુમ કરો, ડિસએપિયર કરો. કોને? a ને. અને d મળે. કોઈ પણ બે વસ્તુ એક રકમમાં શોધી શકાય નહીં. એટલે પેલા a ને કરીને d શોધીએ. એટલે પ્લસ છે તો માઇનસ, પ્લસ છે તો માઇનસ, પ્લસ છે તો માઇનસ. એ ગયો એટલે એનો લોપ થઈ ગયો, એ અદ્રશ્ય થઈ ગયો. કોણ મળ્યું? d. તો d માટે શું થાય? કેટલો? માઇનસ d. d નું ચિહ્ન માઇનસ આ ગણવાનું. એક d માંથી 2 જાય કેટલા? માઇનસ d. ચાલો આમાંથી 14 માંથી જાય કેટલા રહી? માઇનસ 4. હવે માઇનસ ગયો d બરાબર કેટલા આવ્યા? 4. d બરાબર કેટલા આવ્યા? 4. હવે આ d ની કિંમત હવે કોણ શોધે? d નો લોપ કરીને કોણ શોધીએ? a શોધીએ. d નો લોપ કરીને કોણ શોધીએ? a. કા મુખ્ય સસ્તું સમીકરણ કયું? આમાં મૂકો, આમાં મૂકો, આમાં મૂકો, આમાં મૂકો. આમાં મૂકી દઈએ કે a પ્લસ d બરાબર 14 માં a d બરાબર કેટલા મૂકીએ? 4. d બરાબર કેટલા મૂક્યા? 4. a પ્લસ d બરાબર 14, a બેઠો, d બરાબર કેટલા મૂક્યા? 4. d બરાબર કેટલા મૂક્યા? 4 બરાબર 14. ચાલો હવે 4 કા જાય? પેલી સાઈડ જાય એટલે a બરાબર 14 માઇનસ 4. a બરાબર કેટલા આવ્યા? 10. ચાલો એનો મતલબ કે a ને d આવી ગયા. એનો મતલબ આપણે બીજું પદ પરથી સમીકરણ આવ્યું a પ્લસ d બરાબર 14, ત્રીજા પદ a3 18 હતું કે a3 પરથી a પ્લસ 2d બરાબર 18. એ બંને સમીકરણનો લોપ કરીને a અને d શોધ્યું. હવે આ a અને d પરથી આપણે sn મળશે. એટલે મિત્રો, કોઈ પણ સમાંતર શ્રેણીવાળો દાખલો હોય એમાં a અને d જો તમને ખબર હોય તો તમે બધું જ શોધી શકો છો. ચાલો હવે s51. હવે s51 નું ડાયરેક્ટ સૂત્ર મિત્રો મેં વાત કરેલી કે n ના છેદમાં 2 ડાયરેક્ટ જ મૂકવાનું. sn નું સૂત્ર શું?
n ના છેદમાં 2 2a પ્લસ n માઇનસ 1d. હવે ડાયરેક્ટ જ મૂકવાનું s 51 એટલે n બરાબર 51, n બરાબર 51, 51 છેદમાં 2, ચાલો 2a પ્લસ n માઇનસ 1, 51 માઇનસ a એટલે 50d. આ ડાયરેક્ટ મૂકવાનું s 51 n ના છેદમાં 2 એટલે 51 ના છેદમાં 2 જોજો 2a પ્લસ n માઇનસ 1, 51 માઇનસ 1 એટલે શું 50d, 50d. ચાલો મિત્રો હવે આપણે a અને d ની કિંમત મૂકી દઈએ. કોની કિંમત મૂકી દઈએ? a અને d ની કિંમત મૂકીએ. ચાલો a અને d ની કિંમત કેટલી થાય? ચાલો a ની કિંમત કેટલી? 51 છેદમાં 2, a કેટલો 10, 10 દુ 20 પ્લસ ચાલો 50, d કેટલો 4 તો d 4 એટલે 50 ચોક 200, 50 ચોક 200, a બરાબર 10, 10 દુ 20, d બરાબર 4, 50 ચોક 200, 50 ચોક 200. ચાલો હવે 51 છેદમાં 2, 20 અને 200 કેટલા થાય? 220. કેટલા થાય? 220. હવે 110 દુ 220 51 ગુણ્યા 110 કેટલા થાય? 51 ગુણ્યા 110. s 51, 51 ના છેદમાં 2 2a પ્લસ 50d. 51 છેદમાં 2 a કેટલો 10, 10 દુ 20, d કેટલો 4, 4 ગુણ્યા 50 200, 200 વત્તા 20 220, 110 દુ 220, 51 ગુણ્યા 110 એટલે લખવાનું 110 ગુણ્યા 51. ચાલો જોજો 0 0 5 a 0 1 a 0 1 6 a કેટલો થાય? 1610. s 51 કેટલો થયો? 1610. બરાબર છે? 1610 ની હશે. એક જ મિનિટ જો 0 0 5 5 અહીંયા બી 5 આવે મિત્રો, સોરી 5 આવે 5610. જો 0 5 ગુણ્યા 0 0, 5 એકા 5, 5 એકા 5, 1 0 1 1 1 0 1 5 ને 6 5610 કેટલા થાય? 5610. એટલે ગુણાકારમાં મિત્રો બરાબર કાળજી રાખજો. ગુણાકારમાં ભૂલ પડી તપાસના છેલ્લે આન્સર કેટલાક શિક્ષક ડાયરેક્ટ આન્સરમાં છેલ્લો જવાબ જોઈએ. આ છેલ્લા જવાબમાં ભૂલ હશે તો આ બધું ગણેલું હશે તો બી તમને આ પરાકને 0 આપી દેશે, કારણ કે ફાસ્ટ તપાસશે, પુરવણી એકદમ ફાસ્ટ તપાસે. આન્સર છેલ્લો જવાબ જોઈ અને શું એમ જોઈ કે ભાઈ આ તમે એમ બોક્સમાં લખો કે ભાઈ આન્સર છે, આ આન્સર તો આનો ખોટો છે, 1610 છે, બરાબર છે, એટલે શું કરશે? ખટાક દઈને ખોટો. બરાબર? એટલે ક્યારેક હા શિક્ષક શરૂઆતમાં રીત જોઈને માર્ક આપે તો તમને માર્ક મળે, પણ ક્યારેક આ પ્રોબ્લેમ થઈ શકે છે. જો પુરવણી ફાસ્ટ તપાસતા હોય શિક્ષક તો તમને શું મુશ્કેલી આવી શકે છે મિત્રો. તો આ રીતે આપણે શું મિત્રો આ 51 પદોનો સરવાળો વાળો શું દાખલો ગણ્યો. બરાબર છે? ચાલો તો મિત્રો આના જેવો બીજો એક દાખલો વિચિત્ર છે પણ બહુ લાંબો દાખલો છે. બરાબર? એ રીતે ગણશું પણ એ મુશ્કેલી પડશે. એટલે ચાલો અહીંયા આજે આપણે આ શું પૂરો કરીએ છીએ. એની પછીનો જે દાખલો છે તે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. ચાલો, થેન્ક યુ વેરી મચ.